કેમ છો તમે બધા? હા તો વાંધો નહીં હો, બાકી મોજમાં જ રહેવાનું હો. હાલો મિત્રો, સ્વાગત છે તમારું મુદ્રિકાસ મિની ફૂડ્સમાં. તો મિત્રો, આજે આપણે કંઈક નવું બનાવીએ તો કેવું રહેશે? અને હા મિત્રો, એક વાત તમને હા હાસી કહી દઉં હો, તમે છે ને આ વિડીયો અધૂરો મૂકીને ક્યાંય અહીંયા જતા નહીં હો, અને પાછા જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો આ નવી ચેનલને હો. તો હાલો, હું રાની પાસે જાઉં અને એને કહી દઉં. રાની, ઓ મારી રાણી, કહા છો તમે? હું એમ કહું છું કે આજે છે ને કુછ કાઠિયાવાડી દેશી ખાવું છે, તો શું બનાવશો તમે? એ તો છે ને તમારા માટે કાઠિયાવાડી અડદની દાળ અને રોટલો બનાવી દઉં. આ દાળ તમને ખાવાની મજા પડી જશે. અડદની દાળ અને રોટલો? અરે વાહ, મજા જ પડી જાય ને તો. હાલો તો બનાવો જલ્દી. સારું હાલો, તમે થોડી વાર આરામ કરો, હું અડદની દાળ બનાવી લઉં પહેલા. એ હારું હાલો, થોડો થાક લાગ્યો છે તો આરામ કરી લઉં. હા, ભારે ટાઢો સાયો છે હો.
અડદની દાળ અને રોટલા બની ગયા છે. એ સાંભળો છો? ઉઠો હવે. ચાલો, ગરમા ગરમ અડદની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આહા. હાલો હાલો. ટીનુ, ઓ મીનુ, એ હાલો, ખાવાનું બનીને તૈયાર છે. એ હાલો જમવા. શું બનાવ્યું છે માં આજે? હા, શું બનાવ્યું છે આજે? શેની દાળ છે માં? આ તો કંઈક નવી દાળ લાગે છે. મજા પડશે એવું લાગે ખાવાની. હા ટીનુ મીનુ, આ દાળ ખાવાથી તાકાત આવે છે. એ હાલો હવે ચોળીને ખાઈ લઈએ. હાલો હાલો.